सदगुरुवर थी निज अनुभव थी। सदगुरुवर थी निज अनुभव थी। वैराग्य ने अभ्यास थकी अभ्यास अने वैराग्य थकी अभ्यास अने वैराग्य थकी मन वाळ्यु वळे सद्गुरुवर थी। मन वाळ्यु वळे सद्गुरुवर थी। मन वाळ्यु वळे सद्गुरुवर थी। मोक्ष मार्गस्य नेतारं भेत्तारं कर्म मुमृतां ज्ञातारं विश्वतत्त्वानां वंदे तद् गुणलब्धये। अज्ञानतिमिरांधानां ज्ञानांजनशलाकया चक्षुः उन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। मंगलमय मंगलकरं वीतराग विज्ञान नमो ताहि जाते भये अरिहंत आदि अपना जीवनना बधा प्रश्नोनु साचु समाधान ते अंतरनी साची समझण छे। अंतरनी साची समझण छे। शास्त्र भाषा में एने विवेक ज्ञान अथवा सम्यक ज्ञान कहेवामां आवे। दरेक संत धर्मात्माओए आवो अनुभव कर्यो छे। बहु मोटू कुटुंब मळे तो शांति थाय, बहु पैसा मळे बहु कीर्ति मळे, बहु सगवड़ना साधनों मळे। भगवान के जे सगवड़ ते सगवड़ छे अने सुख के आनंद ते सुख अने आनंद छे। सगवड़ घणी होय अने अशांति होय, अने सगवड़ न होय अने मन मा चाह गई चिंता गई मनवा बेपरवा, जिनको कछु न चाहिए वो साहन का सा। दरेक संत धर्मात्माओं आवात पोतपोतानी भाषा मा पोतपोतानी रीत थी कही छे। समझे विना नूरे सुख जीवने नथी, समझे विना नूरे सुख जीवने नथी। भले कोटि युगो वही जाय, समझे विना नूरे सुख जीवने नथी। शु बोलो छो आलोचना पाठ में?
समझ सार संसार में समझू टाले दोष, समझ समझ कर ही गया जीव अनंता मो। એટલે આમાં થોડું ગહન રહસ્ય, સમજવું ટાળે દોષ। આપણે આપણી જાતને સમજવું માનીએ છીએ પણ ક્રોધ બહુ કરીએ છીએ, આપણે આપણી જાતને સમજવું માનીએ છીએ પણ ઈર્ષા નિંદા આસક્તિ અભિમાન વ્યસન સેવવા આવું બધું કરીએ છીએ। તો ભગવાન કહે છે સમજણ થઈ નથી। समझू टाळे दोष, जेना जीवन में दोष घटे, जेना जीवन में सदगुणों प्रगटे तो ते समझो कहवा। साची समझण थी आप आखु व्यक्तित्व सुयोग्य बने। The totality of our personality is transformed into a high degree of sublimity. साची समझण आवे तो एक ज गुण न हो। एटले गई काले आपने समाप्ति करी थी सर्वगुणांश ते सम्यक, सर्वगुणांश ते सम्यक। આત્માની ઓળખાણ થઈ હોય તો એનામાં એક કે બે ગુણ ન હોય, મોટી પદવી છે, ઊંચી પદવી છે, ધીમે ધીમે પ્રાપ્ત થાય છે, પણ એ પ્રાપ્ત કરવી તે જ મનુષ્ય જીવનનું અંતિમ ધ્યેય। આવું સાચું જ્ઞાન, આવી સાચી સમજણ, આવું સાચું જીવન, આવું સાચું વ્યક્તિત્વ પ્રગટ કરવું એ માટે આ મનુષ્ય ભાવ છે। કારણ કે બીજું બધું તો બધાને છે, આ કૂતરાને પણ કુટુંબને બધું છે, આ હાથીને ઘણા બધા શણગાર હોય, તો બીજા બધા જન્મમાં આ દુનિયાની બધી વસ્તુઓ તો મળી રહે પણ સાચી સમજણ અને તે દ્વારા પોતાના જીવનની અંતરંગ સુધારણા થાય તો આત્મસિદ્ધિમાં એનું ઇન્ડિકેશન કર્યું। હજુ જરાક વાર હતી ત્યારે જ કરી દીધું, બોલીએ સાથે। પાંચે ઉત્તરથી થયું સમાધાન સર્વાં, સમજો મોક્ષ ઉપાય તો ઉદય ઉદય સદભાગ્ય, સમજો મોક્ષ ઉપાય તો ઉદય ઉદય સદભાગ્ય। આ દુનિયામાં બધું જેની પાસે બહુ હોય એ સૌથી વધારે સૌભાગ્યવાન નથી, સૌભાગ્યવાન તો તે છે કે જેના અંતરમાં સાચી સમજણ અને તેના ફળરૂપે સદગુણો શાંતિ અને જગતના સર્વ મનુષ્યો અને પ્રાણીઓ સાથે પ્રેમમય વર્તન મૈત્રી રૂપ ભાવ, બોલવામાં નહીં જીવન વ્યવહારમાં, તો એ સમ્યક જ્ઞાનથી થાય એમ કહે છે। અહીંયા થોડી શાસ્ત્રીય રીતે સમજાવે છે આપણે શ્રી સહજ સુખ સાધન નામના શાસ્ત્રના માધ્યમથી આપણે વિચારણા કરી રહ્યા છીએ। ગઈકાલ હતું ત્યાંથી આગળ
क्रम रहित एक साथ सर्व ने जाणी लेवू ए ज्ञान गुण नो स्वभाव छे। एटला माटे ए ज्ञान ने अनुपम अद्भुत अने महान कहे छे। हमेशा स्वभाव हो है। स्वभाव हो ए स्वभाव नी अपेक्षाए बेहद हो है। स्वभाव हो है। स्वभाव की अपेक्षाएं बेहद हो। करेला कड़वा तो कहते ओछी कड़वाश वाला करेला आपो ने कि एवं न बने ई तो कड़वा तो नहीं एनो स्वभाव छे ई जेटलो होय एटलू कड़वू होय। मने साहब खटाश वगर नु लींबू आपो। मने खटाश वगर नु लींबु आपो के मां ई तो अमारी पास कई छे नहीं आ तो जेवू छे तेवू तू चाख। स्वभाव स्वभावनी दृष्टिए स्वभावनी अपेक्षाए अपरिमित होय छे। माटे जारे ज्ञान प्रगटे जारे ज्ञान पूर्णपणे प्रगटे पूनम नो चंद्रमा होय एक बाजू कपायेलो हो। पूनम नो चंद्रमा केवो के साहेब थाळी जेवो होय झक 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 थतो होय। तमे एटलू जोयो नथी। पूनम नो चंद्रमा छे ते सोळे कळाए खीलो छे। एम ज्यारे साधक ज्ञानी धर्मात्माओ मोटा पुरुषो साधनानी पराकाष्ठाए पहोंचे छे तारे एमने जे ज्ञान प्रगटे छे एने केवल ज्ञान कहेवामां आवे छे। शास्त्र भाषानो शब्द छे केवल। द वर्ड इटसेल्फ रिप्रेजेंट्स द मीनिंग ऑफ इट। केवल ना बन्ने अर्थ थाय छे। केवल एटले प्योर अने केवल એટલે દુનિયાનો કોઈ પણ પદાર્થ એનાથી છાનો રાખી શકાય નહીં। એનમ કેવળ ઓલ પરવેડિંગ ઓમનિસિયન્ટ કે ભગવાન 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 બધું જાણે આપણું। ભગવાન બધું જાણે કે ભગવાનને કંઈ તારું જાણવામાં ઇન્ટરેસ્ટ નથી પણ એમનામાં શક્તિ એવી છે કે બધું એમના જ્ઞાનમાં જણાય છે। એવો એનો મહિમા છે। એવો એનો મહિમા છે। દરેક વસ્તુનો પોતપોતાનો મહિમા હોય છે। સતી સ્ત્રી હોય તો એનો મહિમા એવો છે કે એ પતિ પરાયણ જ હોય એનો મહિમા છે। ખાનદાન મનુષ્ય હોય તો એનો મહિમા છે કે એ પોતાનું વચન પાળેજ રઘુકુલ રીતિ સદા ચલી આઈ પ્રાણ જાય અરુ બચન ન જાય। અને સોનાનો સ્વભાવ એવો છે કે એને કાટ લાગે ને કે સામે ભૂલી ગયા પાંચ વર્ષથી અમે તો સોનાને પાલિશ જ નથી કરવાની જરૂર જ નહીં એમાં કાટ બાટ લાગે અને કાટ લાગે તો સમજવું કે સોનું બરાબર નથી। કેવળ જ્ઞાન અહીંયા પૂર્ણ જ્ઞાનની વાત કરે એ આમ તો વાણીનો વિષય નથી એમ આપણે અપૂર્વ અવસરમાં કૃપા ઉદ્દેશ સમજાવે છે। તેહ જે પદ શ્રી સર્વગને દીઠું જ્ઞાનમાં કહી શક્યા નહીં પણ તે શ્રી ભગવાન જો તેહ સ્વરૂપને અન્ય વાણી તે શું કહે અનુભવ ગોચર માત્ર રહ્યું તે જ્ઞાન જો। પરમાત્મા શુદ્ધાત્મા ભગવાન ઈશ્વર એ પરમાર્થી
અનુભવનો વિષય છે, અનુભવનો વિષય છે. તમારે ત્યાં મોટી પાર્ટી કરી હોય અને 22 જાતના ભોજન પીરસ્યા હોય અને તમે એના બહુ જ વખાણ કરો કે આ તો આવો દૂધપાક છે ને, આવી બાસુંદી છે ને, આવા કેળાવાળા છે ને, આવી ચટણી છે ને, આવા ભેળ છે ને, તો તમારું પેટ ભરી જાય કે સાહેબ એક કલાક સાંભળીએ તો પેટ ભરી જાય ને, ન ભરાય. ગમે તેટલું એનું વર્ણન સાંભળો તો પેટ ન ભરાય. રાગને લીધે તમને મોઢામાં પાણી છૂટે પણ એનાથી પેટ ભરાય એ તો એમ. પરમાત્મા એને ગુણગાન કરીએ એ સારું છે, પરમાત્માની વાણી સાંભળીએ સારું છે, પરંતુ પરમાત્માનો ને ખરેખર જો આપણે જાણવા હોય તો આનંદગંજી મહારાજ પોતાનો અનુભવ કહે છે. ધર્મ ધર્મ કરે તો જગ સહુ ફિરે, ધર્મ ન જાણે હો મર્મ જિનેશ્વર, ધર્મ જિનેશ્વર ચરણ ગ્રહ્યા પછી કોઈ ન બાંધે હો કર્મ જિનેશ્વર, ધર્મ જિનેશ્વર ચરણ ગ્રહ્યા પછી કોઈ ન બાંધે હો કર્મ જિનેશ્વર. જો આપણા હૃદયની અંદર પરમાત્મા ની ધરપકડ કરી લઈએ આપણે અને પછી એવું ગોદરેજનું તાળું મારી દઈએ કે ભગવાન જઈ જ ન શકે બહાર, તો કહે છે બસ. અમે ભક્તિની ભાષામાં બોલીએ છીએ. તમે જ્ઞાની લોકો આત્માનો નિર્વિકલ્પ અનુભવ એવું બોલો, કઈ વાંધો નહીં. ભાષાને શું વળગ્યું ભૂત, ભાષા ગમે તે વાપરો, પાણી કહો, જલમ કહો, વોટર કહો, તની કહો, પણ વસ્તુ તો એની જ આવે. તો ભગવાન અને એમનું જ્ઞાન તે આ વિશ્વમાં સર્વોત્તમ વસ્તુ છે. એટલે એના અમુક થોડા અહીંયા આગળ વિશેષણ આપ્યા છે, પણ બધા નથી આપ્યા. એટલા માટે એ જ્ઞાનને અનુપમ, અદ્ભુત અને મહાન કહે છે. કેટલા આપ્યા છે પ્રવચન સામે? છ. છ અતિશયમ અવિચ્છિન્નમ ચ સુખમ શુદ્ધોપયોગ પ્રસિદ્ધાના. અતિશયમ આત્મસમુત્થમ વિષયાતીતમ અનુપમમ અતિન્દ્રિયમ અને અવ્યુચ્છિન્નમ અતૃટક. ભગવાનનું સુખ કેવું હોય? ઘટવત થાય, ઘટવત એ તો આપણું સુખ ઘટવત થાય, ખોટું છે. કારણ કે આપણે કર્મને આધીન છીએ અને કર્મ તો બદલાય છે, કર્મનો ઉદય બદલાય. અત્યારે જે બહુ સુખી દેખાય છે થોડી વખતમાં દુખી થઈ જાય. લે હમણાં બહુ સુખી હોય ને પછી કે સાહેબ હું તો દુખી થઈ ગયો, કે ભાઈ આટલો બધો સુખી હતો ને, તારું સુખ સાચું નહોતું પ્રભુ. જે વસ્તુ સંયોગને આધીન હોય તે સર્વોત્તમ નથી, પણ પોતાને આધીન હોય તે સર્વોત્તમ છે. એટલે વ્યવહારમાં પણ મહાત્મા ગાંધીજીએ ભારતને સ્વાધીનતાનો સંદેશ આપ્યો અને મહાવીર ભગવાને સર્વ જીવોને આત્માની સ્વાધીનતાનો સંદેશ આપ્યો. તમારું સુખ તમારી પાસે છે, તેને પ્રાપ્ત કરવા સાચી સમજણ લાવો,
साची समझण ने साची श्रद्धा करो अने आचरण ने साचू बनावो तो स्वाधीन सुख प्रगट थशे। जेने ज्ञानावरण कर्म ना उदय थी अर्थात क्षयोपशम थी कईक ज्ञानी शक्ति प्रगट छे कईक अप्रगट छे ते जारे जाणवानो प्रयास करे छे त्यारे ते ज्ञान क्रम थी पदार्थो ने जाने आवरण छे ने आवरण छे एटले आपणे परिपूर्ण जाणी शकीए नहीं। अत्यारे आपणे आँखो छे अने जोई शकीए छे पण आपणा उपर आँखो उपर कोई बराबर जाड्डो पाटो बांधी देतो के साहेब केवी रीते देखाय पछी એટલો બધો આંખો પર પાટો બાંધી દે તો ન દેખાય એમ આપણને અત્યારે જ્ઞાનાવરણી વગેરે કર્મો ચોંટેલા છે એટલે આપણે વસ્તુને બધી વસ્તુઓને જાણી શકીએ નહીં એ વ્યવસ્થા છે। સંસારી જીવ જે છે તો જેમ જેમ એનું જ્ઞાન વધતું જાય અને જેમ જેમ એનો મોહ ઘટતો જાય એમ એમ એને આગળ ને આગળ વધારે ને વધારે આનંદ ની પ્રાપ્તિ થાય। કારણ કે ચારે જે છે એક ના આત્માના જ્ઞાન ને રોકે આત્માની શ્રદ્ધા એટલે વિઝન એને રોકે આત્માની શક્તિને રોકે આત્માના આનંદને રોકે એવા જે કર્મો છે એને શું કહે છે ઘાતી કર્મો એને શું કહે છે ઘાતી કર્મો છે એટલે ગઈકાલે આપણે છેલ્લે કીધું હતું કે જે આત્મા આવે એને મારો જ્ઞાનાવરણીને મારો દર્શનાવરણીને મારો અંતરાયને મારો મોહનીને મારો પણ રાજાને પહેલો મારવાનો પ્રયત્ન કરવો એમ આત્મસિદ્ધિમાં કહ્યું છે સર્વ જ્ઞાની પુરુષોએ કહ્યું છે। રાજા રાજા જો જીતી જાય તો પછી બીજા બધા સેનાપતિ ને કેપ્ટન ને સામાન્ય કમાન્ડર ને સિપાહીઓ બધા જીતી જાય બોલો ગાથા કર્મ મોહનીય ભેદ બે દર્શન ચારિત્ર નામ હણે બોધ વિત રાગતા અચૂક ઉપાય આમ એના પહેલાની ગાથા છે કર્મ અનંત પ્રકારના તેમાં મુખ્ય આઠ તેમાં મુખ્ય મોહની હણાય તે કહું પાઠ પણ એ બધા કાકા બાપાના છે એટલે એકબીજાથી ઇફેક્ટ એના થાય છે। મોહની ને મારો તો જ્ઞાનાવરણી મરે જ્ઞાનાવરણી ને મારો તો મોહની મરે એ બંને ને મારો તો અંતરાય મરે અને ત્રણે ને મારો તો દર્શનાવરણી મરે અલગ અલગ પણ છે અને ક્લસ્ટરમાં પણ છે અથવા એકબીજાથી જોડાયેલા સંકળાયેલા છે તો સાચી સમજણ દ્વારા જેમ જેમ જ્ઞાન પ્રગટ થતું જાય છે તેમ તેમ આનંદ વધતો જાય છે આનંદ વધતો જાય છે જીવનમાં જેટલું સાચું જ્ઞાન પ્રગટે એટલો સાચો આનંદ પ્રગટે એટલે આવા મહાપુરુષો કે આવા મહાપુરુષો એમની પાસે કઈ નથી મોટર મોટર કઈ નથી કઈ એમને સેલ ફોન કે પેજર નથી એમની પાસે ટીવી ને કોમ્પ્યુટર નથી એમને સેવા કરનાર કોઈ નોકરો નથી એમને દીકરા બંગલા એવું બધું નથી આવું શ્રદ્ધાન કરવું તેને સમ્યક જ્ઞાન કહે છે આવું જ્ઞાન કરવું તેને સમ્યક જ્ઞાન કહે સુખ અંતરમાં છે સુખ આત્મામાં છે સુખ સદગુણોમાં છે સુખ સાચી સમજણમાં છે એમ ધીરે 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 આપણા જીવનમાં
આપણે શીખવું પડશે, કારણ કે ફરજિયાત છે. બધુંય હોય પણ સાચી સમજણ ન હોય તો સાચું સુખ મળે નહીં. આગળ કહે છે, તથાપિ જાણી લીધા પછી ધારણામાં અનેક પદાર્થોનું જ્ઞાન એક સાથે અલ્પ જ્ઞાનીને પણ હોય છે. આંખ બંધ કરો, તમારો દીકરો અમેરિકામાં છે કે લંડનમાં છે અને દીકરી કેન્યામાં છે, અને તમે બધા તો અહીંયા બેઠા છો. તમારો ગાંધીનગરમાં બંગલો છે, અમદાવાદમાં છે, મુંબઈમાં ફ્લેટ છે. આંખો બંધ કરો, બધું દેખાય, બધું જણાય છે કે જવું પડે. ઉભા રહો, મુંબઈ જવું ને તો મુંબઈ દેખાય. અરે એ તો પ્રત્યક્ષ જોવા માટે, પણ આંખ બંધ કરે તો જે જ્ઞાન રજીસ્ટર થયું એ પછી ગમે ત્યારે પાછું લાવી શકાય છે સ્મૃતિમાં. ભાઈ તમે કોમ્પ્યુટરમાં પેલા ડિસ્કમાં બધું સ્ટોર કરો છો ને, શું કહેવાય, હા પ્રોગ્રામ બધો સ્ટોર કરી રાખે, એટલે પાછો 15 દાડા પછી આમાં આમ કરે તો પછી પ્રોગ્રામ આવી જાય. તો આ તો સુપર કોમ્પ્યુટર છે, તમારા કોમ્પ્યુટર તો વાયરસ પણ લાગી જાય, પણ અમારા સ્વામીના જ્ઞાનને તો વાયરસ કંઈ લાગે જ નહીં. કે સાહેબ કોક વાર તો લાગે કે નહીં, કોક વારે ન લાગે, એમ કેવળ જ્ઞાન. આપણા જીવનના જ્ઞાનને લાગે, આપણા જીવનના જ્ઞાનને લાગે આપણે અપૂર્ણ છીએ, પણ પરમાત્માના જ્ઞાનને. આ વાત વાર્તા નથી હો, છોકરાઓને સમજાવવાની વાત નથી. આપણે માનીએ તો પણ પરમાત્મા અને પરમાત્માનું જ્ઞાન અને આનંદ સર્વશ્રેષ્ઠ છે. આપણે ન માનીએ અને બધા દુનિયાના લોકો માનતા નથી કે સાહેબ આવું બધું ભગવાન બધું આ તો કહેવાનું, હું જ ભગવાન છું. જુઓ ને, બધા મારે ઘેર આવીને કહે છે, શેઠ સાહેબ આટલું કામ કરજો સાહેબ, જે બધા આવીને, હા વળી મારાથી ઉપર વળી ભગવાન કેવા, કે ભાઈ 5-10 વર્ષ જવા દે ને બધી ખબર પડી જશે. રાવણ, દુર્યોધન, નેપોલિયન, હિટલર, એલેક્ઝાન્ડર, એ બધા એવું માનતા હતા કે હું જ ભગવાન છું. તો ખબર પડી ગઈ, તો આપણે પાસે તો એટલી બધી સત્તા શક્તિ એવું બધું છે, માટે શું કરવું, જીવન કેવી રીતે જીવવું. કબીરજી એના માટે એક આખું પદ બનાવી દીધું છે, ઊંચા ઊંચા સબ ચલે, નીચા ચલે ન કોઈ, નીચા નીચા જો ચલે સબસે ઊંચા હોય, નીચા નીચા જો ચલે સબસે ઊંચા હો. આપણે અંતરના જ્ઞાનમાં બેસતું નથી, બીજાને ઉપદેશ પણ આપી દઈએ છીએ, યાદ પણ રાખીએ છીએ, બૌદ્ધિક સ્તરે જાણીએ છીએ, પણ વિનય કરવાની વાત આવે ત્યારે હાથ પાછળ મૂકી દેવા, છાતી કાઢે, આમનો વિનય કરવો કે ન કરવો, આમનામાં કેટલા સદગુણ છે. હે, જેમ જેમ સાચું જ્ઞાન પ્રગટે તેમ તેમ સહજ વિનય પ્રગટે છે, જેમ જેમ સાચું જ્ઞાન પ્રગટે તેમ તેમ સહજ વિનય પ્રગટે, સહજ ક્ષમા પ્રગટે, સહજ શાંતિ પ્રગટે. એટલે એવા વૈષ્ણવજન હોય છે એમ કહીએ, સકળ લોક માં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. સ્વાગત, સમદ્રષ્ટિ ને તૃષ્ણા ત્યાગે, પર સ્ત્રી જેને માતરે. ધર્મ માત્ર વાતો કરવાથી નથી થતો, ઉપદેશ આપવા માત્રથી નથી થતો, અને ઉપદેશ માત્ર સાંભળીએ તો ન થાય, સાંભળવો ખરો પણ ઘેર જઈને પછી વાગોળવો, એની નોંધ બનાવવી જોઈએ.
પછી એમાંથી ફેર નોટ્સ બનાવવી જોઈએ, અને પછી રાતમાં વિચાર કરવો કે આ મેં બધું જાણ્યું એ મારા જીવનમાં આવે છે કે નહીં. એ રીતે ધીમે ધીમે આપણા જીવનનો ઉત્કર્ષ થાય તો શાંતિ સાચી મળે. તથાપિ જાણી લીધા પછી ધારણામાં અનેક પદાર્થોનું જ્ઞાન એક સાથે અલ્પજ્ઞાનીને પણ હોય છે. તે અલ્પજ્ઞાની જ્યારે તેનો વ્યવહાર મન વચન કાયાથી કરે છે ત્યારે તે ક્રમથી થાય છે. એક સમયે વ્યવહારમાં એક જ વસ્તુનું જ્ઞાન થાય એવો એક નિયમ છે. પોટેન્શિયલી બધું જ્ઞાન છે સ્ટોર થયેલું, પણ એપ્લિકેશન એક એક થાય. આપણને એવું લાગે કે હું તો બે ત્રણ કામ સાથે કરું છું, પણ ખરેખર સૂક્ષ્મ અપેક્ષાએ જુઓ તો એક સમયે એક જ જ્ઞાન થાય એવું ભગવાને જોયું છે, કહ્યું છે. આપણા સ્થૂળ જ્ઞાનમાં એ પકડાતું નથી કે સાહેબ હું તો ત્રણ ત્રણ ચાર ચાર કામ કરું, ઓવરસીઝ કોલ ચાલતો હોય, લોકલ કોલ ચાલતો હોય, આ સ્ટીનોટાઈપિસ્ટ બેઠી હોય, બીજાને ઇન્ટરવ્યુમાં બોલાવવાનો હોય. હા, એમને એમ કે મારો પગાર 75,000 રૂપિયા નથી મહિને. હા, આઈ એમ ચીફ એક્ઝિક્યુટિવ, એટલે એમ માને. ભાઈ એ તું કહે છે સામાન્ય કથા છે, તું કહે છે તે વાત વ્યવહારથી સાચી છે પણ સૂક્ષ્મપણે સાચી નથી. પરંતુ ભંડારમાં સંચય રૂપે તો એક સાથે અનેક પદાર્થોનું જ્ઞાન રહે છે. જેમ કોઈ એક 50 વર્ષનો વિદ્વાન છે જે સંસ્કૃત અને અંગ્રેજીમાં એમ એ છે, તેણે પૂર્વી અને પાશ્ચાત્ય સાહિત્યનો ઘણો અભ્યાસ કર્યો છે, તે એક સાથે સંસ્કૃત અંગ્રેજી જ્ઞાનને, વૈદકને, વ્યાપારને, મકાન બનાવવાની કળાને, વ્યાખ્યાનની કળાને, લખવાની કળાને, પત્તા ચોપાટ શેતરંજ રમવાની કળાને, પોતાના સંબંધીઓના નામ ઠામ આદિ ઇતિહાસને, જગતના ઇતિહાસને, જુદા જુદા દેશોની ભૂગોળને, દેખેલા સમજેલા અનેક પદાર્થોના સ્વરૂપને, ગાયન વિદ્યાને, બાજુ વગાડવાને, તરવાને, વ્યાયામને, તરવાર ચલાવવાને, રસોઈ બનાવવાને, પૂજાપાઠને, આત્મધ્યાનની કળાને, જીવનમાં અનુભવેલી ઘટનાઓને ઇત્યાદિ ઘણા વિષયોને એક સાથે જ્ઞાનમાં ભંડારની માફક રાખી રહ્યો. સંચિત સ્ટોર્ડ ભોજનમાં ઘણી બધી સામગ્રી હોય પણ તમે એક સાથે તો એક પછી ભલે એમાં તમે શાક ભેળવો, દાળ ભેળવો અને બધું એવું કરો, પણ એક સાથે એક કોળિયો લઈ શકાય. કે હું તો થાળી આખી ખાઈ જઉં છું, શકે એવું ન બની શકે. ગમે એટલી ભૂખ લાગી હોય તો થાળી ખાઈ જાઉં છે ભાઈ, થાળી ભરીને ખાઈ જાઉં છું, પણ એ ખાઉં છું ત્યારે બહુ ભૂખ લાગી હોય ને જરાક આમ ખાય, એ તે વખતે પશુ થઈ ગયું છે. ધર્મ જેટલો પ્રગટે તેટલી જીવનમાં સમતા અને શાંતિ અને સમજણ પ્રગટે. ડિસ્પાઇટ having obtained the human birth, if we act like animals, then we are animals. મનુષ્યનું શરીર મળ્યું એટલે આપણે મનુષ્ય નથી, પણ મનુષ્યને માનવપણાને સમજી અને માનવ તરીકે વર્તી તો માણસ છીએ, નહીં તો કાગડાની મફક કા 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 કર્યા કરે તો, કૂતરાની મફક ભસ્યા કરે તો,
ગધેડાની મફક ભૂખ્યા કરે ને લાતો મારે તો ભગવાન જ્ઞાની પુરુષ ભાઈ હે વત્સ, મનુષ્યનો ભાવ મળ્યો તો સાચું માનવપણું પ્રગટ કર. સાચું માનવપણું તે સાચા જ્ઞાનમાં છે, સાચું માનવપણું તે સાચી શ્રદ્ધામાં છે, સાચું માનવપણું તે સદાચાર અને સદગુણોમાં છે. તો જેમ જેમ આપણે આ દિશામાં આગળ વધીશું તેમ તેમ આપણું જીવન પવિત્ર બનશે, શાંતિમય બનશે, સદગુણોવાળું બનશે, અને એવું બને તો જ કામનું, નહીં તો જ્ઞાનીઓ તારા કરોડો રૂપિયા અને 7 દીકરા અને આટલા બધા બંગલા બધા માર્ગ ઝીરો મૂકે છે. તુને દિવસ ગવાયા ખાય કે ઓર રાત ગવાઈ સોય કે, હીરા જન્મ અમોલ થા કૌડી બદલે જાય રે. માટે આપણે જાગી જઈએ, હજુ 1 વર્ષ 2 વર્ષ 5 વર્ષ 10 વર્ષ જેટલા બાકી હોય, જેને નક્કી નથી અને આપણને ખબર પણ નથી કે ક્યારે જવું પડશે. આ ચિઠ્ઠી તો એકદમ ફાટે છે ઓ, અને આજકાલ વળી બહુ વધી ગઈ છે, ને એમાં ભાઈઓને માટે, અને એમાં 40 વર્ષની આજુબાજુ 35 40 42 ફર્સ્ટ હાર્ટ એટેક હજુ વાધરી બાંધે છે અને કે થાય છે. 3 મિનિટની અંદર તો પ્રાણ પંખી ઉડી જાય. 70 વર્ષે હાર્ટ એટેક આવે ને તો જરાક બચે છે, 2-4 6-12 મહિના 2-4 વર્ષ કાઢે છે, પણ આ તો પહેલે જ ધડાકે. માટે મહાપુરુષો કહે છે કે ભાઈ તારી વાયદાબાજીનો સ્વભાવ છોડી દે, તારો વાયદાબાજીનો સ્વભાવ છોડી દે, અને એ પ્રમાણે આપણે અમૂલ્ય તત્વ વિચારમાં કૃપાળુ દેવે આપેલો બોધ અંત મંગળ રૂપે બોલીએ. કારણ કે આપણે આપણા જીવનમાં એવું કરવાનું, એવી સાવધાની રાખવાની છે, એવા પ્રયોગ કરવાના છે, એવું વારંવાર આપણા આત્માને જગાડેલો રાખવાનો, અને તે આવા મોટા પુરુષોની વાણીને સમજવાથી આપણને એ કાર્ય કરવું સહેલું પડે છે. એટલે આખી કડી બોલીએ, તે પ્રાપ્ત કરવા વચન કોનો સત્ય કેવળ માનવ નિર્દોષ નરનો કથન માનો તે હજેણે અનુભવ રે આત્મ તારો આત્મ તારો શીઘ્ર એને ઓળખો સર્વાત્મમાં સમદ્રષ્ટિ જો આ વચનને હૃદયે લખો સર્વાત્મમાં સમદ્રષ્ટિ જો આ વચનને હૃદયે લખો. સદગુરુ દેવકી પરમ કૃપાળ દેવકી ત્રિલોકના નાથ કી જય, સમ સંતન કી જય, આનંદ ઓમ.